acabamos de visitar Jasamnaran, and welcome back. 2023, our first Ruchi Mandal conference call celebrating Anadi Mahamuktaraj Guru Raj Jatashankar Bapa's birthday on Sud Pancham. And so today happens to be a special Sud Pancham because we are celebrating Vasant Panchami. On this day, Maharaj gave us the greatest blessing with his Shiksha Patri. And so I'll start with a dun, and we will have Tejan Mama and Thakur Uncle speak. Swami Narayana, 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 Swami Narayana. Sahajanand Swami Maharaj ni jai, Wala Bapashri ni jai. Tejan Mama, I'm going to have you replace the spotlight and take it away just somewhere. Swami Narayana Bhagavan ni jai. Anadi Mahamuktaraj Vahala Guru Raj Jatashankar Bapashri ni jai. Anadi Mahamuktaraj Vahala Abji Bapashri ni jai. Anadi Mahamuktaraj Vahala Swami Haricharan Das ji ni jai. Sarve Mukta Mandal ni jai. Sarva Ruchi Mandal ni jai. Bapa Data Mokshana Karuna Kari Apar Avni Upar Aviya Bhavsagar Kirtar Anhad Daya Dildar Ke Guna न जोया आज कसनी काढ़ी मूल थी हसो रमो कल्याण डरिया डड़क बापा श्री भक्तों पर करी मेहर समर्थ मुक्त समकिधा अनादि महामुक्तनी पे स्वामी नारायण भगवान ની જય ખૂબ વહાલા જટાશંકર બાપા શ્રીની જય સૌ વહાલા રુચિવાળા હરિભક્તોને ખૂબ ખૂબ હેતપૂર્વક દંડવત પ્રણામ સહિત જય શ્રી સ્વામિનારાયણ. આજે સંવત 2079 મહાસુદ પાંચમ બાપાશ્રીની મંથલી બર્થડે સેલિબ્રેટ કરવાનો દિવસ. આજે બાપાશ્રીના પ્રાગટ્યને 140 વર્ષ ને 10 મહિના થયા. 140 years and 10 months. ગઈકાલે મહાસુદ ચોથ હતી જે બાપાશ્રીની અંતર્ધ્યાનથી મહાસુદ ચોથના દિવસે બાપાશ્રી આ લોકમાંથી વિદાય થયા હતા. ગઈકાલે એને 81 વર્ષ 81 years બાપાશ્રીને સ્વધામ પધારે થયા. શ્રીજી મહારાજે સમાધિ પ્રકરણ દ્વારા 3 અનાદિ મહામુક્તોને પ્રસિદ્ધ કર્યા. આ અનાદિ મહામુક્તો આ લોકમાં મહારાજ અને મહામુક્તોના આશ્રિત જીવોના કલ્યાણના માટે પ્રગટ થાય છે. બાપાશ્રી આપણા સૌના અત્યંતિક કલ્યાણ માટે પ્રગટ થયા.
અનાદિ મુક્તની સ્થિતિ જ એક એવી સ્થિતિ છે કે જે બીજા જીવોનું કલ્યાણ કરવા માટે પધારે છે. બીજી તમામ સ્થિતિઓ પોતાનું કંઈક અધૂરું રહ્યું હોય તે પૂરું કરવા આ લોકમાં આવે છે. આપણે બધા બહુ ભાગ્યશાળી છીએ કે આપણને બાપાશ્રીનો જોગ મળ્યો. ત્રણેય અનાદિ મહામુક્તોના વિશે પ્રતીતિ આવી અને મહારાજે સમાધિ પ્રકરણ દ્વારા એમને પ્રસિદ્ધ કરી અને આના ઉપર મોહર મારી, સ્ટેમ્પ મારી દીધો. આમ તો આપણે સૌ જાણીએ છીએ એમાં સંવત 2079 વર્ષનું પહેલું પારાયણ હળવદ મુકામે ગઈકાલે સમાપ્ત થયું. આપણે હંમેશા પહેલું પારાયણ બાપાશ્રીની અંતર ધ્યાન તિથિ નિમિત્તેનું પોષ વદ દસમ થી મહાસુદ ચોથ હોય, જે ગઈકાલે મહાસુદ ચોથ હતી. બીજું પારાયણ ચૈત્ર સુદ એકમ થી ચૈત્ર સુદ પાંચમ નું હોય, કારણ કે ચૈત્ર સુદ પાંચમ એ બાપાશ્રીનો પ્રાગટ્ય દિન છે. એ બીજું પારાયણ આ વખતે કારવણમાં રાખવામાં આવ્યું છે. તો અનાદિ મહામુક્તો એમનું સામર્થ્ય કેટલું છે આપણે સૌ જાણીએ છીએ. મોટામાં મોટી સામર્થ્ય કઈ? તો ગમે તેવા પાપી જીવનો વગર સાધને ઉદ્ધાર કરવાની જેનામાં શક્તિ હોય એ સૌથી મોટી સામર્થ્ય. એ સામર્થ્ય ફક્ત અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણમાં અને એમના અનાદિ મહામુક્તોમાં છે. અને આપણે સંપ્રદાયમાં એવા અનેક પ્રસંગો બનેલા છે, આપણે સાંભળેલા છે, વાંચેલા છે. ગોપાળાનંદ સ્વામી એક ગામમાંથી પસાર થતા કોઈને ડિરેક્શન પૂછે છે કે ભાઈ આ ક્યાં આવી જગ્યા? અને ત્યારે રસ્તામાં દાંતણ કરતો એક ભાઈ આમ ખાલી દાંતણ મોઢામાંથી બહાર કાઢી અને આમ ડિરેક્શન બતાવે છે કે આ બાજુ આવી. બસ એના માટે એટલું ઇનફ હતું, એના કલ્યાણના માટે. ગોપાળાનંદ સ્વામીના કંઈક કામમાં આવ્યો એટલે જ્યારે એનો અંતકાળ આવ્યો ત્યારે ગોપાળાનંદ સ્વામી મહારાજને લઈને એને તેડવા આવ્યા. સંપ્રદાયમાં આવા અનેક એવા પ્રસંગો છે. બ્રહ્માનંદ સ્વામી એવું કહી શકે છે કે જ્યાં બીજું કોઈ યાદ ના રહે તો અમારી ફાંદ યાદ રાખજે અને અંતકાળે હું મહારાજને લઈને તને તેડવા આવીશ. આ અનાદિ મહામુક્તો છે. બાપાએ, જટાશંકર બાપાએ બહુ સરસ વાત કરી એમાં કે મોટા સંતને દિવ્ય ભાવ છુપાવી મનુષ્ય ભાવે વર્તવું એ જ દ્રષ્ટિબિંદુ છે. અનાદિ મહામુક્તોને કઈ પોતાની મોટપ બતાવી નથી, એના માટે કઈ પરચાઓ બતાવવા નથી એમને. એમને તો પોતાનો જે દિવ્ય ભાવ છુપાવીને મનુષ્ય ભાવ જ પ્રગટ કરવો છે. પણ છતાંય સૂર્ય જેમ કહેવાય કે ગમે તેટલો વાદળ ઢકે પણ એ બહાર આવી જ જાય, એમ આ અનાદિ મહામુક્તોની સામર્થ્ય ગમે ત્યારે બહાર આવી જાય. જટાશંકર બાપાએ કહ્યું કે જેમ આપણે ડગલો કાઢીને કોરે મૂકીએ તેમ મોટા સંત ઐશ્વર્ય અંતર્યામીપણું રૂપ ડગલો કોરે મૂકી રાખે છે, પરંતુ તેમને પહેરવો હોય તો વાર નથી, કેમ કે તે સ્વતંત્ર છે. જેમ આપણને વિસ્ટા જોવાનો કંટાળો છે એમ એ બાબતનો તેમને આવા બધા પરચાઓ પૂરવાનો કંટાળો છે. પણ છતાંય એ કઈ ઢાંક્યું રહે જ નહીં. એક બહુ સરસ પ્રસંગ છે. લુણાવાડાના કાશીરામભાઈ ખૂબ વિદ્વાન હતા. એ ટાઈમે ઇંગ્લિશ અંગ્રેજીના પ્રોફેસર હતા.
એમની સ્ટાર્ટિંગમાં જોબ મોરબીમાં ઘણા વર્ષો રહ્યા. એ પછી બરોડા જોબ મળી એટલે બરોડા ગયેલા અને ત્યારબાદ તેઓ અમદાવાદમાં રહેલા. મહારાજના અનન્ય ભક્ત, પ્રભુની ક્યારેય કોઈ આજ્ઞા લોપે નહીં, અખંડ નિરંતર ભગવાનનું નામ સ્મરણ, કથા કીર્તન ભજન ભક્તિ કર્યા કરે. એક વખત મહારાજે એમને દર્શન આપ્યા. કાશીરામભાઈ, આજથી ચોથા દિવસે રાત્રિના 8:15 વાગે હું તમને ધામમાં તેડી જઈશ. ચોથા દિવસે રાતના 8:15 વાગે. આપણે સૌ જાણીએ છીએ, બાપાશ્રીની વાતોમાં ભાગ બીજામાં આવે છે, મોરબીના સર ન્યાયાધીશ રણછોડલાલભાઈ, એ રણછોડલાલભાઈ એ આ કાશીરામભાઈના મોટા ભાઈ. કાશીરામભાઈને બીજી કોઈ તકલીફ હતી જ નહીં તબિયતની. મહારાજે દર્શન આપ્યા એટલે એમણે પોતાના મોટા ભાઈ રણછોડલાલભાઈને તાર કર્યો અને એમાં વિગત આપી કે મહારાજ મને દર્શન આપીને ગયા છે અને આ ચોથા દિવસે હું સાંજના 8:15 વાગે મહારાજની સાથે ધામમાં જઈશ. રણછોડલાલભાઈને બહુ દુઃખ થયું, કારણ કે આ કાશીરામભાઈ તો રણછોડલાલભાઈ થી ઉંમરમાં ઘણા નાના હતા અને એમ થયું કે આ મારો નાનો ભાઈ આવો સરસ ભગવાનનો ભક્ત, હજુ તો એની ઘણી જરૂર અહીંયા છે. એટલે એમને એકદમ એ ઉદાસ થઈ ગયા કે મારે હવે કરવું શું. તો એમને તરત યાદ આવ્યું કે અબજી બાપા કચ્છમાં બળદિયામાં વિરાજમાન છે. લાવો અબજી બાપાને હું પ્રાર્થના કરું. મોરબીમાં બેઠા છે. મોરબીમાં બેઠા બેઠા દિવ્ય રૂપે અબજી બાપાને યાદ કરીને બાપાને પ્રાર્થના કરે છે, બાપા દયા કરો. હજુ તો કાશીરામભાઈ ઉંમરમાં બહુ નાના છે, સત્સંગમાં ઘણા સમાસ કરતા છે, એમને રાખો તો સારું, એવી અમારી એક પ્રાર્થના છે. ચોથો દિવસ થયો. મહારાજ એમને ધામમાં લઈ જવા ના આવ્યા. કાશીરામભાઈએ રણછોડભાઈને પાછો ફરી મેસેજ મૂક્યો કે મહારાજે દર્શન આપ્યા હતા પણ મહારાજ લેવા આવ્યા નથી. પણ કાશીરામભાઈને બહુ દુઃખ થયું કે ઓહો, મને આવું મહારાજ ધામમાં લઈ જવા હતા, આવો મોટો લાભ મને મળવાનો હતો અને આ કેમ મારા પ્રભુ મને લેવા ના આવ્યા. એટલે કાશીરામભાઈ ફરી મહારાજને પ્રાર્થના કરે છે. ત્યારે મહારાજ એમને ફરીથી દર્શન આપે છે અને કહે છે કે કાશીરામભાઈ, તમારું આવરદા તો હતી જ નહીં ને, હું તો તમને લેવા આવવાનો જ હતો, પણ અમારા અનાદિ મહામુક્ત અબજીભાઈએ અમને પ્રાર્થના કરી અને એમની પ્રાર્થનાનો અસ્વીકાર અમે ક્યારેય ના કરીએ, માટે એ તમને લેવા આવ્યા નથી. અને ત્યારે કાશીરામભાઈ પોતાના મોટા ભાઈને કહે છે કે તમે શા માટે આવી પ્રાર્થના કરી? મને ભગવાનના ધામમાં જવાનો ચાન્સ મળતો હતો અને તમે રોકાઈ દીધું. મારી ખૂબ ઈચ્છા છે, મને આ કોઈ સંસાર પર મોહ રહ્યો નથી અને મારે ધામમાં જવું છે. મોટા ભાઈ, તમે ફરી અબજી બાપાને પ્રાર્થના કરો. અને પછી ફરી રણછોડભાઈ અબજી બાપાને પ્રાર્થના કરે છે અને તરત બીજા દિવસે મહારાજ એમને ધામમાં તેડી જાય છે. આ બતાવે છે કે આવા મહામુક્તોની અને મહારાજની કેટલી એકતા છે. આ કાશીરામભાઈ, આપણે જેમ આગળ વાત કરીએ એમ અંગ્રેજીના પ્રોફેસર હતા. બહુ સારી પોઝિશન, બહુ સારી સેલરી હતી અને અમદાવાદમાં જ્યારે છેલ્લે જોબ કરતા હતા ત્યારે
નરનારાયણ દેવના ત્યાં દર મહિનાનો જે પગાર આવે એમાંથી 10% કાઢી અને પહેલો જ જઈને મંદિરમાં આપી દેવાનું, એ પછી જ બાકીના 90% ખર્ચ કરવાનો. આવા આજ્ઞાપરાયણ હતા. અને જ્યારે પણ એ આ 10% દશાંશ મંદિરમાં આપે ત્યારે મંદિરમાંથી એ ધર્માદા નિમિત્તે કોઈ પણ જાતની પ્રસાદી લેતા નહીં. કારણ કે આ દશાંશ જે આપતા હતા એ ભગવાનનું હતું, એ પોતાનું નતા માનતા, મહારાજનું માનતા હતા. એટલે એ માનતા હતા કે મારો આ પ્રસાદ લેવાનો કોઈ હક નથી મંદિરમાં. આવા ખૂબ આજ્ઞાપરાયણ હતા. એક વખત અમદાવાદ મંદિરમાં ઘનશ્યામ મહારાજના દર્શન કરતા એમને ખૂબ એવી અંતરમાં ઈચ્છા થઈ કે મારે આ ઘનશ્યામ મહારાજને અંગો અંગ નિરખવા છે. અને એટલે ત્યાં જે સંત હતા એમને કહે છે કે મારે પ્રભુના અંગો અંગ દેખાય એવા દર્શન કરવા છે, કહેતા શયન કે મંગળાના દર્શન કરવા છે. અને ત્યારે સંતે હા પાડી અને એ નહીં ધોઈ ચોખ્ખા વસ્ત્રો પહેરી ત્યાં આવ્યા અને નખથી શિખા પર્યંત સમગ્ર મૂર્તિના એમણે દર્શન કર્યા. અને એ જ્યારે દર્શન કરતા હતા ત્યારે મહારાજે પોતાનું અંગ સંકોડ્યું અને ત્યારે એમને આનંદ થઈ ગયો કે વાહ, આ પ્રભુ પ્રત્યક્ષ મને દર્શન આપી રહ્યા છે. અને પછીથી જ્યારે જ્યારે ઘનશ્યામ મહારાજના દર્શન કરતા ત્યારે એમને પ્રભુ એ સ્વરૂપે દેખાતા. ભલે એમણે વાઘા પહેર્યા હોય, દાગીનાઓ પહેર્યા હોય, પણ આ કાશીરામભાઈ જ્યારે દર્શન કરે ત્યારે એમને મહારાજના દર્શન શયનના થતા અને પ્રભુ પોતાનું અંગ હલાવતા એવાય દર્શન એમને થતા હતા. એક વખત એ મંદિરમાં દર્શન કરવા ગયા ત્યારે કોઈક સાધુની એમને દૈહિક ક્રિયા જોઈ અને થોડોક એમના ઉપર અભાવ આવ્યો. બહુ સરસ આ સમજવા જેવું છે. કારણ કે આપણા બાપાશ્રીએ બહુ સ્પષ્ટ કહેલું છે કે ક્યારેય કોઈનો અવગુણ અભાવ ન લેવો. અવગુણે કરીને જેવું જીવનું ભૂંડું થાય છે એવું બીજા એકેય પાપે થતું નથી. અહીંયા સહેજ અમને અભાવ આવ્યો એટલે ઘનશ્યામ મહારાજના જયારે ફરી દર્શન કરવા ગયા ત્યારે પ્રભુએ પ્રત્યક્ષ દર્શન આપીને એમને ઠપકો આપ્યો કે તમે જે મનમાં સંકલ્પ કર્યો હતો, તમને ખબર છે એ સાધુને અમારા વિશે કેટલો હેત છે, કેટલો દિવ્ય ભાવ છે, અને તમે આવો મનમાં સંકલ્પ કર્યો એનાથી અમે કુરાજી થયા છે તમારા ઉપર. તરત ને તરત કાશીરામભાઈ એ સાધુની પાસે દોડીને ગયા, એમને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા, એમની માફી માંગી અને એમને રાજી કર્યા. અને ત્યારથી એમણે નક્કી કર્યું કે ક્યારેય કોઈનો અવગુણ અભાવ ન લેવો. મંદિરમાં જ્યારે દર્શન આવે ને ત્યારે જેવા મંદિરમાં એન્ટર થાય એટલે માથેથી પાઘડી ઉતારી નાખે. મંદિરમાં જાય, દર્શન કરે, માળા પ્રદક્ષિણા દંડવત કરે અને પછી જ્યારે મંદિરમાંથી બહાર નીકળે ત્યારે જ પાઘડી માથા ઉપર પહેરતા. અહીંયા આપણને એવું થાય કે આમાં પાઘડી ઉતારી નાખવી, પહેરવી એ કઈ મોટી વાત છે, પણ એ ટાઈમ બહુ જુદો હતો. એ ટાઈમે પાઘડી એ એમનું એક જાતનું સ્ટેટસ ગણાતો. અને આવા મોટા માણસો હોય એ તો ખાલી રાત્રે સુતા સિવાય પાઘડી ક્યારે ઉતારે પણ નહીં. એવા સંજોગોમાં કાશીરામભાઈ ભગવાનની આજ્ઞાના સતત પાલન કરવું એમાં હંમેશા અખંડ રહેતા. આ અનાદિ મહામુક્તો અને મહારાજ વચ્ચે કોઈ જ અંતર નથી. બાપાની વાતમાં આવે છે, યાદ હશે, હરિતમ વસ્તુ હે કે દેખન કે હે દોઈ. હરિતમ વસ્તુ એક હે, દેખન કે હે દોઈ. બંને મૂર્તિ એક જ છે,
મહારાજના અંદર આ મહામુક્તો સમાયેલા છે. એ મૂર્તિની અંદર રસબસ રહેલા છે. અને અબજી બાપાએ સરસ કહ્યું ને કે જેમ માછલી જળમાં તરબોર થઈને આનંદ કિલ્લોલ કરતી હોય, એવી રીતે અમે મહારાજની મૂર્તિની અંદર રહી અને આનંદ કિલ્લોલ કરીએ છીએ. એવા મહામુક્તો આપણને મળ્યા, આપણા બહુ મોટા ભાગ્ય છે. અને જેમ કે આ 3 અનાદિ મહામુક્તોને જ્યારે પ્રસિદ્ધ કર્યા, ત્યારે અબજી બાપાની અવસ્થા સૌથી મોટી હતી. હરિચરણદાસ સ્વામી ની અવસ્થા લગભગ યુવાન અવસ્થા 37 વર્ષની, અને બાપાશ્રી 15 વર્ષના હતા. તો પહેલા સ્વામી બાપા ધામમાં જતા રહ્યા, પછી અબજી બાપા જતા રહ્યા, અને છેલ્લે જટાશંકર બાપા ગયા. બાપા સંવત 1998 મહાસુદ ચોથ ના રોજ ધામમાં પધાર્યા. આપણે જેમ પહેલા વાત કરી એમ હજુ 81 યર્સ પહેલાની આ વાત છે. હજુ આપણા રુચિ મંડળમાં આપણને જ્ઞાત જાણતા હોઈએ, અજાણતા હોઈએ, પણ એવા લોકો હશે જેમણે બાપાશ્રીના દર્શન કર્યા હશે. આપણે સૌ તો ખાલી એક વ્યક્તિ અમદાવાદમાં આપણા પ્રોફેસર દિનકરભાઈને જાણીએ છીએ. એ સિવાય કદાચ બીજા કોઈએ બાપાના દર્શન કર્યા જ હશે, કારણ કે 81 વર્ષે હજુ બહુ મોટો સમય નથી થયો. પણ આપણે મહારાજને 3 અનાદિ મહામુક્તોને ખૂબ હૃદયપૂર્વક પ્રાર્થના કરીએ કે છોરું કછોરું થાય, માવતર કમાવતર ન થાય, એમ અમારા અવગુણ અપરાધ સામે ના જોતા તમારા બિરદ સમુજય તમે આપેલું જે વચન, એક વાર નહીં અનેક વાર આપ્યું છે વચન, કે જેમ આપણે અહીંયા સૌ ભેગા છીએ તેવા ધામમાં પણ ભેગા રહીશું, એમ અમને તમારી પાસે જ રાખજો. જે લજ્જારામ ભાઈએ માગ્યું એ જ અમે માગીએ છીએ નિરંતર, કે જ્યાં તમે ત્યાં અમે. તમે મહારાજની મૂર્તિમાં રસબસ છો તો અમને તમારી મૂર્તિમાં રાખી દેજો, એટલે અમે મહારાજની મૂર્તિમાં રસબસ રહીએ. તો ખૂબ ખૂબ પ્રાર્થના આપણા સૌની ઉપર બાપાશ્રી રાજી રહે. એ જ સહજાનંદ સ્વામી મહારાજની જય. વિવેક. Vivek? Yep, Yeah. Yes, Samran Mama. Yes. And as we look back 81 years ago, today we're celebrating Bapashri's birthday. And actually that's 140 years and 10 months ago that Bapa was born on Chaitra Sud Pancham. And yesterday was Mahasud Chauth, the 4th, where 81 years ago, Teja Mama explained how Jatashankar Bapa left the physical frame. And Shriji Maharaj gave us these 3 Anadi Mahamukto, who have only come for the purpose of being a salvation to souls. Now, great and divine souls continue to come, but Tejan Mama rightly explained that the difference is that those souls still have something to complete in themselves before they can move and be completely released to know Maharaj in his greatest form. But these Anadi Mahamukta that have come and been given to us by none other than Bhagwan Swaminarayan himself. You know, yesterday was the celebration or recognition of Bapashri's life of 81 years ago that he took leave of this physical world, and there was a 5-day parayan that completed in Harwad. So the biggest power that, you know, Lord Swaminarayan and his Anadi Mahamukta are capable of taking any of the greatest sinners and in one life releasing and liberating them from this cycle of birth and death and giving them Akshardham. And a few examples were when Gopalan Swami was
visiting someone, looking for directions when he entered the village. And it was a morning time. Some man was brushing his teeth out in his front yard. And Gopalan Swami asked the question, and the person didn't even say a word. He just took the datang or the toothbrush out, and he pointed in the direction that, this is where you need to go. Didn't say a word, but just by doing that and serving an Anadi Mahamukt like Gopalan Swami, Bhagwan Swaminarayan and Gopalan Swami came to get him. Brahmanand Swami also, some young child had helped him quench his thirst, gave some water, and in gratitude, Brahmanand Swami said, just remember Swaminarayan and Bhagwan and I'll come for you. And the kid's like, I'm never going to remember that. He's like, then he lifted up his kish and said, you see this belly? Will you remember this belly? He's like, how can you forget that belly? And just by that one simple moment, the kid never knew Swaminarayan and Bhagwan. Brahman and Swami and Bhagwan came to get him. So while in human form, these Anadi Mahamukta conceal their divine powers. You think about superheroes that we see on the movies, Superman and Spider-Man and all these things. They're very powerful, but they conceal themselves and look as normal human beings. Well, these Anadi Mahamukta have been concealing their divinity, that Bhagwan Swaminarayan's oneness that they have. But at times, like Bapashri said, that just like you put, some uniform on the side there, it takes no time for us to just put that divinity back right on. So a great example that was shared was in Lunawara. There was a Kashiram Bhai. He used to work from Baroda to Ahmedabad, and he used to do travel and whatnot. And he was devout in every single way. And he was so devout that Maharaj would give him darshan as, directly, and came to tell him that, hey, in 4 days, I'm going to come and take you to Akshardham. And this was a young guy. His older brother, Ranchor Bhai, found out about the news, was super sad. He's like, how can I prevent this? This is so sad. He's so young and so much life to live ahead of him. So he remembered that there's an Anadi Mahamukta Abji Bapa. And he didn't go to Abji Bapa, he just prayed to Abji Bapa. Abji Bapa heard the prayer and prayed to Maharaj that, I know you're coming in 4 days for this, but one of our devotees is asking, can he please stay, his younger brother. So Kashiram Bhai was expecting on the 4th day, okay, the greatest victory ever, to be able to go to Akshardham, and Maharaj didn't come. And so Kashiram Bhai prayed to Bhagwan. He was so devout that Bhagwan came and said, I'm really sorry, I was going to come and get you, but my Anadi Mahamukt made a prayer to keep you here. And I cannot ever go against my Anadi Mahamukt. And this just goes to show how connected and how much oneness Anadi Mahamukta have with Bhagwan Swaminarayan. And so Kashiram Bhai got so, upset. And he went to his brother and said, why would you do this? I have the greatest honor. Bhagwan was going to come and get me. And so he prayed and begged to his brother, please, this Abji Bapa that you prayed to, please pray again and tell Abji Bapa to let Maharaj come and get me. And so Ranchor Bhai did that. Abji Bhai prayed to Maharaj himself, and Maharaj then came to get Kashiram Bhai. So this is the oneness that exists, and the level of devotion that Kashiram Bhai had, unbelievable. Every month that he would make his income, immediately before putting it anywhere else, he took 10% out, went to Ahmedabad Mandir, Narnan Dev, to put his 10%, would never take any prasad for that, because it was a duty of ours. And he gave that, and Maharaj, literally when he went to see Ghanshyam Maharaj, no matter what Ghanshyam Maharaj was wearing,
he would see Bhagwan in the physical form, and Bhagwan would be moving. And this is the level of Kashiram Bhai. And one time in the mandir, he went and he was doing some activity mandir wise, and he saw a Swami, and he had a negative, like a fault finding, insulting thought, only a thought. And by that thought, Maharaj himself came and told Kashiram Bhai, do you know this saint is so devoted to me? And you had this thought. This thought, no matter how much you've devoted and how much you've done and how I would come for you, that negative thought called avgun is fault finding, will eliminate you from your path to Akshardham. And so Kashiram Bhai went and prostrated, did the Sashtang Danvat in front of the Swami and begged for forgiveness. And so this is the level at which, somebody can be, and how someone can also lose it immediately. So we've truly been blessed that Maharaj has given us these Anadi Mahamukto, that we have this association and this opportunity to be together, celebrating these Anadi Mahamukto that Maharaj has given us. And so Swami Bapa, who Haricharan Das Swami, was in the middle. So at the time of being recognized by Maharaj, Abji Bapa was about 54, 51. Haricharan Das Swami was 34, and Jatashankar Bapa was 15. But actually, Haricharan Das Swami Bapa left the physical earth at a much first in line of the three. And then went Abji Bapa, and then 81 years ago, Jatashankar Bapa took leave of his physical body. So in closure with Tejan Mama, praying for all of us and to have Bapashri not look at our faults, to give us the commitment that he gave, that how he was physically here on earth, that's the same way we're going to be in Akshardham. And how Jatashankar Bapa's younger brother, when he went to Akshardham, Bapashri asked him, hey, I'm so proud of you. I love you. What blessing do you want from me? And so in Gujarati, Lajjaram Bhai said, I don't want anything but Jyan tame tyan hu. Wherever you are, keep me with you. And so with that, we all pray together that Bapashri, wherever you are, and you're here with us, keep us with you. And with that, we're going to hand it over to Thakur Uncle. If you can unmute. Just somewhere. હું કરું છું. ક્લિક કર. સૌને ઘણા ઘણા હેતપૂર્વક જય સ્વામિનારાયણ. આજનો દિન કોમ્બિનેશન થયું આપણે. એક તો બાપાની અંતર્ધ્યાન તિથિ અને વસંત પંચમી. હવે વિચાર કરવાનો કે નો બાપાનો જન્મ દિવસ, અંતર્ધ્યાન તિથિ નહીં. એટલે આપણને બહુ સરસ યોગ મળ્યો છે. ટાઈમની આડમારીમાં પણ અમે રોકાઈ ગયા. એનીવે, નહીં તો અમે આજે ન હોત. પણ એનીવે આપણને બહુ સરસ અવસર મળ્યો છે. એક, જે હરિ અક્ષર બ્રહ્મ આધાર, પાર કોઈ નવ લહેરેલો. વિચાર કરો કે ક્યાંના મળ્યા છે આપણને. જે હરિ અક્ષર બ્રહ્મ આધાર, પાર કોઈ નવ લહેરેલો, તેમના હજુરી મુક્ત આપણને મળ્યા છે, દાસ. તો આપણે એમની જોડે રહી અને એમનો સમાગમ કરી
અને આપણે આપણું અંગ બનાવવાનું છે. જેટલા 50 હશે, બાપાએ આપણને બહુ જ આશીર્વાદ આપ્યા છે, માગ્યા છે ને આપ્યા છે. માગે એ મુક્ત નહીં, ના આપે એ ભગવાન નહીં. એટલે આપણે માગ્યા ને બાપાએ આપ્યા, પણ હવે સાચવવાના છે. એ સચવાતા નથી. આપણે અંતરદ્રષ્ટિ નાખીને તપાસ કરીએ તો ખરેખર આપણે સાચવીએ છીએ? વિચાર કરો. એટલે બીજું વસ્તુ આપણને બહુ સરસ મળી છે, નૈમી સારણ્ય ક્ષેત્ર. હવે નૈમી સારણ્ય ક્ષેત્ર 2, એક તો સ્થાવર અને એક જંગમ. આપણને જે મળ્યું છે તે જંગમ. સ્થાવર તીર્થ, સ્થાવર જંગ નૈમીની સારણ્ય ક્ષેત્રમાં ભરતજી છૂટા નથી પડ્યા, ફસાયા જ છે 3 જન્મ. જ્યારે આપણે માટે તો આ છેલ્લો. જો એ રીતે કરીએ તો આપણે બાપાની, જેના ચરણમાં 68 તીર્થ દરરોજ રમે છે ને દર્શન કરે છે. 68 તીર્થ, વિચાર કરો. અને ઈશ્વર કોટીઓને આવવાનો યોગ નથી મળતો, જે યોગ આપણને પ્રાપ્ત થયો છે. હવે આપણે સાચવવાનો છે. નૈમી સારણ્ય ક્ષેત્રમાં મનના બધા વિચારો કુંઠિત થઈ જાય, ઇન્દ્રિયોનો વ્યવહાર પણ કુંઠિત થઈ જાય. હવે આ વસ્તુ બહુ જાણવા જેવી છે. હવે સર્વદેશીમાં ગઈ વાત, અઘરી છે. આ વાત ગઈ સર્વદેશીમાં. એક દેશી પચે, પણ સર્વદેશી પચવી અઘરી છે. સર્વદેશીમાં ગઈ. બરોબર. તો હવે આપણે કરવું છે શું? ઇન્દ્રિયોનો વ્યવહાર તોડવો છે, મનને નિર્મૂળ કરવું છે, કે પછી બંનેને જોડે રાખી અને રહેવું છે? બાપાએ કહ્યું 100 કરવા હોય તો 5 થાય એવા નથી. વિચાર કરો. બાપા એવું પણ કહ્યું, એવું નથી થતું કે ચાલ હું આને ત્યાં જઉં. હવે વિચાર કરો, એ શબ્દ એમના જ છે, તો બધાને ત્યાં જતા હતા, તો એ દયા કરીને જતા હતા, આપણા જીવના હિતાર્થે. તો હવે આપણે વસ્તુ એ કરવાની છે કે જેમ બાપાએ આપણા હિતાર્થે ફર્યા અને બધે ગયા, 7 ઉથલા માર્યા ધામમાં જવાના, અને આપણે માટે રહ્યા. ત્યારે કેટલી દયા કરી એમને. નહીં તો પહેલી જ વખત જતા રહ્યા હોત તો આજે આપણે છે એ હોત આ સ્થિતિમાં, ના સમજણમાં. વિચાર કરો. તો કેટલા મોટા ભાગ્ય છે. હવે ભાગ્યને આપણે સાચવવાના છે, કારણ કે વસ્તુ સાચવવી ઘટી કઠિન છે. છળ કપટ બહુ આવડે આપણને. અને કે છે અમે રુચિ વાળા ભેગા રહીએ છીએ. હા, વિચાર કરો. કઈ વસ્તુ સાચી બેમાંથી? કારણ કે ઓળખાતું જ નથી. એટલે જીવનમાં બહુ જ વિચારવાનું છે. આપણે આપના ગુરુ થવું. જોયું? ચોખ્ખું કહી દીધું. આપણે આપના ગુરુ જોવું થવું, ને આપણે આપના દોષ જોઈને ઓળખીને ટાળવા. હવે આ પુરુષ પ્રયત્ન તો આપણે કરવો જ પડશે. ને જો એ પુરુષ પ્રયત્ન નહીં કરીએ, જ્ઞાન એ કામમાં નહીં આવે, વાચ્યાર જ્ઞાન કામ નહીં આવે. એ તો લક્ષ્યાર જ્ઞાન જોઈશે. લક્ષ્યાર જ્ઞાન કોને કહેવાય?
કે જે અહીં આગળ વાત બાપાએ કરી કે આપણે આપણા ગુરુ થવું, એને આપણે આપણી જાતે આપણા ગુરુ થઈ જઈએ આપણો કુસંગ ટાળવા માટે, તો આપણે આપણા ગુરુ થયા. અને આપણે આપણા દોષ જોઈને ટાળવા. ગુરુ થઈએ તો દોષ ટળે. ગુરુના સંગે જઈએ તો આપણને આશીર્વાદ આપે તો સારા વિચારોની ઉત્પત્તિ થાય. રાઈટ? તો હવે સાચા વિચારોની ઉત્પત્તિ ખરેખર થાય છે આખા દિવસમાં કે મહિનામાં કે આજની તારીખે કેટલા વર્ષો થયા? દરેક પોતપોતાના ઉંમરને જોવે, ગણે અને પછી નક્કી કરે કે મેં કેટલું કમાયો. માહિક સુખ નહીં, માહિક સુખ તો બધા કમાયા છે, ગુમાવ્યું છે. હો, નાસ્તિકોની પાસે છે, અમેરિકા નાસ્તિકો જ છે ને બધા, તો ત્યાંથી હળિયો મુક્ત આપણે આવ્યા નાસ્તિક નો સંગ કરવા. હા, વિચાર કરો. હો, તો કેવું છે? એટલે એમનું સુખ કેટલું બધું છે બોલો. નાસ્તિક નું સુખ ઘણું છે. તો પછી આપણે હોતી વાત થવું છે. સંઘનો દોષ લાગે એટલે એ પણ બહુ વિચારવા જેવું છે. હો, એટલે આપણે આપણું બગડે ના એ વિશે સાચવવું. દેહ ઇન્દ્રિયો વડે વ્યવહાર કરવો, પણ આત્માને વિશે એનો ડંખ ચડવા દેવો નહીં. શું આ બહુ સરસ છે, મજાનું. ભરતજીનું દ્રષ્ટાંત જ નૈમિષારણ્ય ક્ષેત્રમાં. ઇન્દ્રિયો કરીને વ્યવહાર કર્યો તો પણ આત્માને વિશે એને ચોખ્ખું ના રાખી શક્યા તો ફસાયા. એટલે દરેક જગ્યાએ આપણે બાપાની વાતોની અંદર બધું જ આપ્યું છે. બીજી વાતો સાંભળવાની જરૂર જ નથી. મહારાજ લેવા આવે તો વાસના ના ઉભી થાય તે સાચવજો. અગાવાલા મહારાજને ચોખ્ખું કહી દેવાનું, તમે કહ્યું છે મને લેવા આવવાનું, એટલે લેવા આવવાનું કહ્યું છે તો હું તમને પહેલું કહી દઉં કે મારા સગા સંબંધી, અડોશી પડોશી કે કોઈ રુચિ વાળો તમને જો વિનંતી કરે તો તમારે સાંભળવાની નહીં. હો, તમારે મારા બિરદ સામું જોવાનું છે. એટલે પહેલી વસ્તુ વાંચવાની, નહીં તો ફસાઈશું. જવાના હતા અમદાવાદ ને પહોંચી ગયા મુંબઈ. હા, ગાડી મોટી અવરી પકડાઈ, અવરા પ્લેટફોર્મ પર બેસી ગયા. તે વિચાર કરો કેવી પરિસ્થિતિઓ છે. એટલે બહુ જ વિચારવાનું જીવનમાં. ઉપજી સમાવે તે સંત, તે જ આપણને મળ્યા છે. અને ન ઉપજે તે ભગવંત, હવે આપણે એ થવાનું છે. હો, સત્વમ યદ બ્રહ્મ દર્શનમ, સત્વગુણી માણસનો સંગ રાખવો, તો તે આપણને મળ્યો છે બાપા. હું રુચિવાળા નહીં, બાપા મળ્યા તેને સાચવજો. હો, કારણ કે ઘણા વખત કહે છે કે તમે રુચિવાળાનો અપરાધ કર્યો. અપરાધ નથી કર્યો, આ તો બનતી વસ્તુ બતાવી છે. બનતી વસ્તુ બતાવી. આપણે આપણી જાતે અંતરદર્શી નાખીને જુઓ, આપણે રુચિવાળા કેટલા હળી મળીને રહીએ છીએ. વિચાર કરો, બતાવો. હા, કોઈ દિવસ એમ થયું કે ખેતરમાં 5 શેર શાક છે, તલાય 2 રુચિવાળાને આપ્યા આવું શેર? ક્યારે થયું? અને જે રુચિવાળો નથી એને ત્યાં 5 શેર આપી આવીએ છીએ. હવે આપણે આ વસ્તુ આ સર્વદેશી વાત કરી. હો, એટલે બહુ જ વિચારવાનું છે એક વસ્તુ. સત્વગુણી માણસનો સંગ રાખવો, અને ખોરાક પણ સત્વગુણી ખાઓ. જોયો, ખાવાની વાત પણ બાપાએ કહ્યું, સત્વગુણી આહાર ખાઓ તો સારા વિચારોની ઉત્પત્તિ થશે. પણ જો સત્વગુણી આહાર નહીં હોય તો જે બનાવનાર માણસ, એનું વાસન, એ જગ્યા, આ બધું કેવું છે? પછી આપણે ક્યાંથી શુદ્ધ થવાના છે? ડોળા પાણી નાહીએ તો ચોખ્ખા થવાના છે. હા, એટલે બહુ વિચારવાનું છે.
આ જગતમાં 3 અમૃત છે, વાણી, પાણી અને અન્ન. એ ત્રણેયથી સન્માન મુખ્ય ગણાય છે. એ આપણે સૌ રુચિ વાળાએ વિશેષ યાદ રાખવાનું છે. આપના દ્વારા સમાસ કરતા શ્રીજી છે. આપણે તો શ્રીજીની દુકાનના ગુમાસ્તા છીએ. ઘણા ખરા આપણને અહંગ થાય છે, મારા લીધે થયો આને સત્સંગ. હું સરસ ભાષણ કરું છું, હું સરસ કથા કરું છું, જેમ વખાણે તેમ કૂદકા મારે. તો એ પણ આપણે અંદર દ્રષ્ટિ નાખી અને વિચારવાનું છે. હું તેનો શ્રીજીની મૂર્તિનું બળ રાખવું, તેમનું કાઢવું, શ્રીજીને સોંપી દેવું. હું તેનો ગુરુ છું અને એ મારો શિષ્ય છે, એવો ભાવ ન રાખવો. સૌ શ્રીજીના છે. એટલે દાસત્વપણાની અંદર જીવન જીવીશું તો જ આપણે આ શબ્દોને આધારિત બનીશું, નહીં તો બનવું કઠિન છે. જે અવતારે કહીને જે સનકમાં જે લીલા કરી હોય તે સંભાળી રાખવી. આ બહુ જ વિચારવાનું છે. મહારાજ અક્ષરધામમાંથી આવ્યા, બધી લીલાઓ બતાવું ટૂંકાણમાં. મહારાજ છપૈયામાં રહ્યા, છપૈયામાં બધે ગયા, પછી ગયા અયોધ્યા, અયોધ્યા બધે ગયા, પછી ત્યાંથી નીકળ્યા સીધા આવ્યા હિમાલય, અને પછી હિમાલયના વનમાંથી પસાર કરતા કરતા બધાને યોગ આપી ને તે સર્વે જીવોનો જીર્ણોદ્ધાર કર્યો. નવલખા પર ગયા, 9 લાખીઓને જીર્ણોદ્ધાર કર્યો. એમની વાસનાને પૂર્ણ કરી, શુદ્ધ કરી નાખી. પૂર્ણ કરીને વિચાર કરો. પછી આગળ ચાલ્યા. હવે આ તો બધું લાંબુ થશે પાછું, એટલે હું અહીં બંધ કરતો જ નહીં. એની પણ એવી રીતે મહારાજ છેલ્લે સૌરાષ્ટ્રમાં આવ્યા તો રામાનંદ સ્વામીને મળ્યા. પહેલા તો મુક્તાનંદ સ્વામીના આશ્રમમાં રહ્યા ને કેવું કાર્ય કર્યું. પછી રામાનંદ સ્વામીને મળ્યા, રામાનંદ સ્વામીએ દીક્ષા આપી અને આપણને સૌને એક ધોરી માર્ગ બતાવ્યો, હાઈ ક્લાસ આત્યંતિક કલ્યાણનો. અને હવે આપણે એને સાચવતા જ નથી ને પછી આપણે કઈક મારું કલ્યાણ થશે, કઈ બાજુથી થવાનું છે? ઊંઘમાં લાડુ ખાઈએ પેટ ભરાવાનું છે? ઊંઘમાં સપનામાં લાડુ જમો તો પેટ ભરાવાનું જ નથી ભરાવાનું. તેમ એવું એટલે આ બધી કઠિન વાતો પડશે, પણ પહેલું ચોખ્ખું તો થવું જ પડશે. કારણ કે બળદને નવડાવીએ છે તો ખબર છે, હાથીઓ પહેરીને નવડાવતા હતા. કાથીનો બનાવેલો. હવે વિચાર કરો તો એ સાથીઓ પહેરીને આપણે આપણું શરીર ધોઈએ તો બરાડ પાડીએ. વિચાર કરો, આવી પરિસ્થિતિઓ છે આપણી. એટલે ગમે તેમ હોય પણ આ બધી કથાઓ આપણે કરીએ છીએ, પણ એ કથાનો સદુપયોગ કરવાનો છે. આટલા વખતે આપણે કથાઓ સાંભળી, આટલા વખતે આપણે કથાઓ કરી અને એ કથાઓ કર્યા પછી આપણું અંગ કેટલું સુધર્યું અને કેટલી ફળ પ્રાપ્તિઓ પ્રાપ્ત કરી આપણે અંતરદ્રષ્ટિ નાખીને તપાસીએ તો ખબર પડે કે આપણે ક્યાં છે. એટલે આ બહુ વિચારવાનું છે. પણ વસ્તુ એવી છે કે ટાઈમ પૂરો થયો છે. એની વે મારે પાસ જવાનું છે અત્યારે. એટલે આ પ્રસંગને લીધે હું રોકાઈ ગયો. ખરેખર તું 1.5 કલાક મોડો પડું ત્યાં. એની વે પણ સૌને મારા ઘણા ઘણા હેતપૂર્વક જય સ્વામિનારાયણ. સૌ મારા પર રાજી રહેજો ભાઈ. તો હું તમને બોધ આપવા નથી બેઠો, પણ તમારી પાસે બોધ લેવા બેઠો છું. એટલો ખ્યાલ રાખજો. હું તમારી પાસેથી બોધ લેવા માંગુ છું, મારે બોધ આપવો નથી. પણ એટલા માટે તો હવને ઘણા ઘણા હેતપૂર્વક દંડવત જય સ્વામિનારાયણ. ઓકે વિવેક, ગો હેડ.
Jai Swaminarayan. Yes. And awesome stuff. As we look to Thakur Uncle, thank you so much that we're lucky to be celebrating today. Bapashri's Sud Pancham on Vasant Panchami, and the day after Bapashri's leaving the physical frame. And what we've been given is known as Naimi Sharanya Kshetra. It's a location, divine location, where it's the holiest and purest, and all negativity can have zero effect. And we have that in this association with our Anadi Mahamukta. We all have to make the efforts, though, as Thakur Uncle explained to us, to overcome our faults. Because all the wisdom and the readings, that's not going to help. Being our guides to overcome and take account on how far have we come and what we have accomplished, not from this world, but for our soul to be in Akshardham. And that's why Maharaj has given us these Anadi Mahamukta, and that's why Maharaj came himself. And as we can live in this physical world by our senses, Bapashri has explained, don't let those senses get affected to the soul. And, making sure that we're on that right path and we're associating with the purest people and food as possible. If you imagine wanting to get clean, you're going to use the cleanest, purest water. You're not going to jump in mud or a swamp to get clean. So being aware, and as Bapashri says, Vani, Pani, and An. These are the three key components that get consumed in our body and that we use. And so making sure that, being very aware and careful to make sure it's pure. So these are all tough efforts that in the end we need to make for our soul to be 100% clean to be in Akshardham. And we're grateful that Anadi Mahamukta Raj Guru Raj Jata Shankar Bapa left us in association with his Vato, with this Ruchi Mandal, that we can get access to that purity. And with all, the prayers from this Ruchi Mandals to me and to you, and for us to be able to continue to make sure that we never lose the value and the importance and the complete submission to these Anadi Mahamukta, with Jata Shankar Bapa being our Guru. And Maharaj, thank you so much on this day for the Shiksha Patri, as we work together towards being closer and closer in this life with Maharaj and Bapa. So with that, we're going to end today's celebration and celebratory call. With that, Hit Purvak Danvat Sahit, Jai Shri Swaminarayan, Vala Bapashri Ni Jai.